હવે વાત બદલાતા વાતાવરણની રાજ્યમાં ફરીવાર ભારે પવન સાથે માવઠું પડવાના સંકેત છે। 29 અને 30મી માર્ચે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અનેક વિસ્તારમાં પડશે વરસાદ। બનાસકાંઠા, કચ્છ, પાટણ, સાબરકાંઠામાં માવઠાની આગાહી છે। આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદમાં પણ માવઠું શક્ય છે। દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે। 29 માર્ચે દરિયો ન ખેડવા સૂચના પણ આપી દેવાઈ છે। તો રાજ્યમાં માવઠાના સંકેત વચ્ચે ઘટી શકે છે ગરમીનું જોર। 48 કલાક બાદ તાપમાનમાં થઈ શકે છે ઘટાડો। મહત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો શક્ય છે। પવનની દિશા બદલાતા ગરમીની વર્તાશે असर। का बात करें तो अभी 48 आवर तक कोई बड़ा बदलाव नहीं रहेगा, लेकिन उसके आगे ग्रेजुअल फॉल रहेगा। 2 से 3 डिग्री सेंटीग्रेड उच्चतम तापमान में फॉल रहेगा अगले 48 घंटे के बाद। और जो लघुतम तापमान है इसमें कोई बड़ा बदलाव नहीं रहेगा। 28 के बाद 29-30 को आइसोलेटेड प्लेसेस में लाइट रेन थंडरस्टॉर्म का पॉसिबिलिटी रहेगा। इसमें जो डिस्ट्रिक्ट 29 तारीख को आ रहा है, कच्छ डिस्ट्रिक्ट आ रहा है, बनासकांठा डिस्ट्रिक्ट आ रहा है। और जो 30 तारीख को जो डिस्ट्रिक्ट आ रहा है, कच्छ, बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद के लिए हम लोग दिए हैं।